જ્યારે આપણે પૂડા બનાવીએ, બાજરીના હોય, બેસનના હોય, વાટીદાળના હોય, ત્યારે ઘણા બધા લોકો એની સાથે ઘેંસ બનાવે છે. આજે અમે તમારી માટે લઈને આવ્યા છે પૂડા સાથે બનાવવા માટે ગરમાડો. આ રેસીપી એકદમ સરળ છે અને હું ખાતરી આપું છું કે જો તમે પૂડા સાથે ગરમાડો બનાવશો તો તમને ચોક્કસ ગમશે. ગરમાડો બનાવવા માટે સૌથી પહેલાં આપણે 3 ચમચી જેટલું ઘી એક તાવડીમાં મૂકવાનું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં લગભગ 2 ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો. લોટ ઉમેર્યા પછી આ રીતે હલાવવાનો કે જેથી કરીને લોટના ગઠ્ઠા ના થઈ જાય. અને જો આ સ્ટેજ પર તમને ઘી ઓછું લાગે એટલે કે લોટ કોરો કોરો હોય તો થોડું ઘી ઉમેરવાનું, એટલે કે કન્સિસ્ટન્સી થોડીક લિક્વિડ રાખવાની. લોટ શેકાઈ જાય અને એમાંથી એકદમ સરસ મજાની સુગંધ આવવા માંડે એટલે એમાં લગભગ 1/2 લીટર જેટલું દૂધ ઉમેરવાનું. ગરમાડો બનાવતી વખતે ધ્યાન એ રાખવાનું કે દૂધ એકદમ ફ્રેશ લેવાનું. જો દૂધ વાસી હશે તો ઘણીવાર સૂંઠ પાવડર નાખવાથી દૂધ ફાટી જતું હોય છે, એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. દૂધ ઉમેર્યા પછી દૂધને આ રીતે મિક્સ કરી લેવાનું. દૂધને લોટમાં બરાબર મિક્સ કરી લીધા પછી 4-5 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ગળપણનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધારી શકો છો અથવા તો ઘટાડી શકો છો. હવે એમાં લગભગ 1 નાની ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરવાનો. ગરમાડો બનાવતી વખતે ધ્યાન એ રાખવાનું કે દૂધ એકદમ ફ્રેશ લેવાનું. જો દૂધ વાસી હશે તો ઘણીવાર સૂંઠ પાવડર નાખવાથી દૂધ ફાટી જતું હોય છે, એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. સૂંઠ પાવડર ઉમેર્યા પછી આ રીતે થોડું મિક્સ કરી લેવાનું. અને આ રીતે એક ઉભરો આવી જાય એટલે આપણો એકદમ સરસ મજાનો ગરમાડો તૈયાર થઈ જશે. આપણો સરસ મજાનો શિયાળાનો એકદમ સ્પેશિયલ ગરમાડો તૈયાર છે. તો ગરમાડાને તમે આ રીતે પૂડા સાથે ખાઈ શકો છો અથવા તો એને આમ જ સૂપની જેમ પણ પી શકો છો. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.